નમસ્તે મિત્રો. ધોરણ 12 ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાં એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પેરેગ્રાફ પૂછાય છે ટેક્સ્ટબુકમાંથી, અને અંદર આન્સર આપેલા જ હોય છે આડાવડા. એમાંથી કઈ રીતે આન્સર લખવા એ આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેરેગ્રાફ છે કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ અપ્રોપ્રિએટ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ. ફર્સ્ટ પેરેગ્રાફ છે લવ વિલ ઓટોમેટિકલી ઇરેજ. લવ છે ઓટોમેટિક છે, ઇરેજ કરી નાખશે. ઇરેજ password dot exemption from your current operating system. It may remain in your permanent memory, but it will no longer disrupt other programs. Love will eventually overwrite load esteem.exemption with a module of its own called high esteem.exemption. Second paragraph છે the system will overwrite any conflicting file and begins patching any faulty programming. Also, you need to delete self-critic.exemption from all directories and then empty your recycle bin afterwards to make sure it is completely gone. એટલે સંપૂર્ણ જતું રહેશે and never comes back. પછી for my imaginative and industrious brother એટલે મેન્તુભાઈ માટે left enough projects in progress to keep the rest of us busy for many years. Walt was a complex man. To the writers, producers and animators who work with him, he was a genius who had an extraordinary stock of imagination to any story or idea. Imagination એટલે કલ્પના શક્તિ, industrious એટલે મહેનતુ, અને complex એટલે જટિલ માણસ હતો. ચાલો પછીનો મિકી માઉસ વાળો પેરેગ્રાફ છે. એમાં એકવાર પેરેગ્રાફ ટેક્સ્ટબુકમાં તમે કન્ફર્મ કરી લેજો, કેમ કે 4 બ્લેન્ક્સ આપેલી છે, એક જવાબ રિપીટ થાય છે. એટલે તમે એકવાર ટેક્સ્ટબુકમાં ખાતરી કરી લેજો કે મિકી વોઝ ઓનલી ધ ફર્સ્ટ સક્સેસફુલ પ્રોડક્ટ ઓફ વોલ્ટ્સ ઇમેજિનેશન એન્ડ અબિલિટી ટુ મેક હિઝ વોલ્ટ્સ matchless imagination and ability to make his dreams become successful. બરાબર, એમાં પણ સક્સેસફુલ આવે છે. It was an ability he could turn on for any occasion, small or big. બરાબર, તો અહીંયા 4 આવશે. તો સક્સેસફુલ છે પહેલાં અને 3 ખાલી જગ્યામાં આવે છે, છતાંય તમે એકવાર એ ટેક્સ્ટબુકમાં જોઈને કન્ફર્મ કરી નાખો. નંબર 5 છે ધ ઓવરવેલ્મિંગ સક્સેસ એટલે ભવ્ય સફળતા ઓફ વોલ્ટ્સ ક્રેઝી આઈડિયા ટ્રિગર્ડ એટલે એને પ્રેરિત કર્યો હતો. ટ્રિગર્ડ અ ડ્રામેટિક અબાઉટ ફેસ એટલે નાટ્યાત્મક પરિવર્તન લાવવા માટે ઇન ધ ડિઝની ફોર્ચ્યુન્સ. એટ સક્સેસ નેવર ચેન્જ વોલ્ટ, હી રિમેન્ડ ધ સિમ્પલેસ્ટ, એકદમ સાદો માણસ રહ્યો હતો. બરાબર, ચાલો એના પછી નંબર 6 છે માઇન્ડ ઇમોશન્સ એન્ડ બોડી આર ઓલ ક્લોઝલી ઇન્ટરલિંક. એકબીજા સાથે જોડાયેલા છે ક્લોઝલી એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર. ઇટ હેલ્પ્સ યુ ડિસ્ટિંગ્વિશ ધેમ મોર ક્લિયરલી એટલે એકદમ સ્પષ્ટપણે ઓળખવામાં મદદ કરે છે. ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધેમ લોજિકલી, જો તમે એને લોજિકલી છે સમજવાનો પ્રયત્ન કરો તો યોર મેન્ટલ કેપેસિટીઝ આર યોર એબિલિટીઝ ટુ ડુ મચ વર્ક. છતાં એ પેરેગ્રાફ પણ એકવાર ખાતરી કરી લેજો કે સેપરેટલી શબ્દ આવે છે કે કેમ, એ પણ એક જોઈ લેજો. આ પેરેગ્રાફ એકવાર ટેક્સ્ટબુકમાં યુનિટ 3માં જોઈ લેજો. બરાબર, ફર્સ્ટ પેરેગ્રાફ જ છે. ચાલે નંબર 7 છે કે વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક એટલે જ્યારે જીવન એકદમ રઘવાયું બની જાય છે. હેક્ટિક એટલે રઘવાયું. વી કેન એન્ડ અપ ફિલિંગ મેન્ટલી ટાઈડ અપ, માનસિક રીતે આપણે થાકી જઈએ. ટાઈડ ઇન નોટ્સ. નથિંગ સીમ્સ ઇઝી એન્ડ પોઝિટિવ એન્ડ પેસિમિઝમ સ્ટાર્ટ્સ એટલે નિરાશા શરૂ થાય છે. સેટ્સ ઇન એન્ડ વી કેન નોટ સી અ વે આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ્સ. પછી નંબર 8 છે માય બ્રધર એન્ડ આઈ વર એટ અ વેરી યંગ ઇમ્પ્રેશનેબલ એજ એટલે પ્રભાવશાળી ઉંમરમાં હતા. વેન અવર ફાધર મેરિડ અ સેકન્ડ ટાઈમ હી વુડ ઓફન એરોગન્ટલી પરેડ એટલે અભિમાનથી ગર્વથી ઘરની અંદર ચાલતા આવતા હતા. ઇન ટુ ધ હાઉસ વિથ હિઝ ન્યૂ વાઇફ. મધર વોઝ હેલ્પલેસ એટલે મમ્મી છે લાચાર હતી. બરાબર છે, ચાલો એ રીતે આગળ 9 જો કે આઈ ડ્રોવ અ ગુડ ડોક્ટર બેક ટુ હિઝ હોમ એટલે હું સારા ડૉક્ટરની ઘરે મૂકી આવ્યો. હી સેડ દેટ નાના વોઝ ડેશ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર કે નાના છે એક પ્રકારની ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડાઈ રહ્યા હતા. સફરિંગ ફ્રોમ એટલે પીડાઈ રહ્યા, સફરિંગ પછી ફ્રોમ આવે. ધ ડેશ વોઝ લિટલ અન્ડરસ્ટુડ, ધ કન્ડિશન વોઝ લિટલ અન્ડરસ્ટુડ. આ સ્થિતિ બહુ ઓછી સમજી શકાય એવી હતી.
he said, and there was no sure cure of it. એનો કોઈ ચોક્કસ ઇલાજ નહીં હતો. We will keep at it, do our best, but at your Nana's age, that kind of recovery is nearly impossible. એટલે નાનાની ઉંમરમાં આ પ્રકારનું સાજા થવું એકદમ અશક્ય હતું. The ants એટલે કીડીની organized the work in this way. While some were carrying up the bits of insects, the others went in front and cleared away any sand or small stone that dashed the way. The ants immediately organized, કીડીઓ છે ને એમાં એપોસ્ટ્રોફીસ નહીં આવે. The ants immediately organized the work in this way. While some were carrying up the bits of insects, the others went in front and cleared away any sand or small stone that obstructed એટલે અવરોધરૂપ થતા હતા. બરાબર, અવરોધરૂપ થતા હતા એને દૂર કરતા હતા, જે રેતી છે, ટુકડા છે. At some points where it was difficult to get a foothold, these and would position તે એવી રીતે નમી જતા હતા કે એક કીડી છે બીજી કીડી ઉપરથી ચાલી જાય. આ વુડ પછી મૂળ ક્રિયાપદ આવે અને મૂળ ક્રિયાપદ એક જ છે, પોઝિશન એક જ છે. બરાબર. પછી છે 11th પેરેગ્રાફ છે જો કે સચ બિહેવિયર શોઈંગ ધ અડેપ્ટનેસ. અડેપ્ટનેસ એટલે શું થાય તો કે હોશિયારી થાય. બરાબર. અડેપ્ટનેસ ઓફ એન્ડ્સ હેઝ બીન નોટિસ એન્ડ સ્ટડીડ. પહેલામાં અડેપ્ટનેસ હતું, બીજામાં સ્ટડીડ છે. Studied by many. Now science has discovered some things about ant life which seem to show that the dash of these tiny creatures એટલે intelligence, the intelligence of these tiny creatures is very close to human intelligence. કીડીની બુદ્ધિમત્તા માણસની બુદ્ધિમત્તાની નજીક છે. The most dash kind of ants, the most ferocious kind of ants is the driver ants of Africa. They have no fixed home but are always on the move. They are dash blind. તેઓ એકદમ આંધળા હોય છે એટલે completely blind. But they march in long lines, many millions along, and they devour એટલે ભક્ષણ કરી જાય છે any animal that happens to be in their path. બરાબર. The workers know that they have no enemies except their master. તેમના માસ્ટર સિવાય કોઈ તેમના દુશ્મન નથી. એક્સેપ્ટ એટલે સિવાય કે થાય. They know that their citizenship papers are no warrant, ગેરંટી નથી for the safety of their wives and children. તેમના બાળકો અને વાઇફની માટે કોઈ ગેરંટી નથી. They know that the honest sweat and persistent toil એટલે સતત મજૂરી કરવી, સતત એટલે persistent, toil એટલે મજૂરી, and years of struggle bring them nothing on to worth fighting for them. ચાલો. The kind of dash the workers want is recognition. The kind of preparedness, તૈયારી, the workers want is recognition and reconstruction એટલે એમના જીવનનો વિકાસ થાય of their whole life, such as has never been attempted કે જેનો કોઈ પ્રયત્ન નથી કર્યો. Attempted by statesmen એટલે રાજકારણી or governments. Let there be no more talk about what a government can or cannot do. Mr. White was dash and wanted to taste the powers of monkey's paw. Mr. White was curious એટલે જિજ્ઞાસુ હતા and wanted to taste the powers of monkey's paw. He bent down and dash retrieved it and quickly retired. નીચે નમીને ઝડપથી એને લીધો from the fire એટલે આગમાંથી. Morris, after reluctantly explaining એટલે ખચકાટપૂર્વક સમજાવીને the appropriate manner for making the wishes, warned him that he could have the paw but at his own risk, and departed soon afterwards. Number 16 છે she caught her breath and put her dash, શ્વાસ થંભાયો, and put her dash hand on her husband's અને એનો ધ્રુસતો હાથ છે એના હસબન્ડના હાથ ઉપર મૂક્યો, trembling hand. There was a long pause એટલે લાંબો સમય વિરામ થઈ ગયો હતો. The stranger expressed grief and handed over an envelope containing some amount of money as compensation એટલે વળતર આપ્યું હતું. કવરની અંદર પૈસા આપ્યા હતા. Mr. White looked with horror, ભય સાથે જોયું હતું. The sound of એટલે અવાજ, stop at once એટલે તરત જ અટકી ગયો હતો. The sound of knocking એટલે દરવાજો ખટકાવાનો અવાજ તરત જ અટકી ગયો હતો. Suddenly there were sounds of cracks and thunder, મેઘગર્જનાનો અવાજ આવ્યો. The house started collapsing એટલે ઘર નીચે પડવા લાગ્યું હતું. They rushed towards the ground and sighed in
ડિસઅપોઇન્ટમેન્ટ એટલે હતાશ થઈને તેઓએ નિસાસો નાખ્યો હતો. સાય એટલે નિસાસો નાખ્યો હતો. The Neelis understood her Dutch jargon and as a result she was often punished, brutally punished એટલે નિર્દયતાથી એને સજા કરવામાં આવતી. For no real reason, કોઈ સાચા કારણ વગર. Neelis sold her to a fisherman. Eventually એટલે finally. Neelie sold her to a fisherman who owned a tavern in Kingston. Here she acquired the idiomatic expression. ભાષાની ઉપર તેમણે પ્રભાવ મેળવ્યો હતો. which came to mark her speech કે જેને કારણે એની સ્પીચ સુધરી હતી. Dumont began to show dash to this. ડિમેન છે એ આના પ્રત્યે શું બતાવતો હતો? ખચકાટ બતાવતો હતો. ખચકાટ reluctance. So she ran away with her youngest child. She finally wound up in New York City. She worked at desk job, manual job એટલે પરચુરણ કાર્ય કરતી હતી. And through some friends came under the sway of a religious fanatic એટલે ધાર્મિક સંગઠન જનુની લોકો હતા મેથિયાસ નામના, એના તાબામાં આવી હતી, એના અંડરમાં આવી હતી. પછી 20 નંબરનો પેરેગ્રાફ છે જો કે the man or woman who sees the absurdity of all these things and whose heart is therefore this innocent એટલે નિર્દોષ હોય છે, and therefore not moved by desire to be somebody, such a person is free. If you understand the simplicity of it, એની સાદગી સમજશો તો you will also understand its extraordinary beauty and depth, અસામાન્ય સૌંદર્ય અને ઊંડાણ પણ સમજી શકશો. એ યુથવાળા પેરેગ્રાફમાંથી છે. ચાલો એના પછી છે ઓફ ઓલ ધ બ્લેસિંગ્સ એટલે બધા આશીર્વાદમાં ડેશ ઓન મેનકાઇન્ડ બાય એ બિનાઇન પ્રોવિડન્સ. બ્લેસિંગ્સ કોન્ફર્ડ એટલે આપેલા છે બાય બિનાઇન પ્રોવિડન્સ, ભગવાને આપેલા છે બધા આશીર્વાદ. એમાં ધ મોસ્ટ યુઝફુલ ઇઝ ધ હેડેક, બટ ફોર ઇટ ધેર વુડ બી મેની ગ્રેટ એમ્બેરેસમેન્ટ્સ ઇન લાઈફ. ડેશ એક્સપ્લેનેશન્સ આર નોટ ઓલવેઝ ડેશ એટલે ફેક્ચ્યુઅલ હકીકતના પુરાવા. ફેક્ચ્યુઅલ એક્સપ્લેનેશન્સ આર નોટ ઓલવેઝ આઈધર પેલેટેબલ ઓર ફિઝિબલ એટલે હંમેશા પ્રેક્ટિકલ હોતા નથી. વ્યવહારુ આંકડા ઉદાહરણ આપો એ હંમેશા વ્યવહારુ હોતા નથી. પેલેટેબલ ઓર ફિઝિબલ એટલે પ્રેક્ટિકલ થાય. હેડેક ગિવ્સ ધ સફરર અ ટચ ઓફ ઇમ્પોર્ટન્સ એટલે અગત્યતા આપે છે. ઓલ ધ એક્ટ સાઉન્ડ ક્રૂડ એન્ડ સાયકોલોજીકલ એન્ડ ડેશ પીપલ વુડ નોટ મેન્શન ધેમ એન્ડ સેન્સિટિવ પીપલ છે વુડ નોટ મેન્શન ધેમ. સંવેદનશીલ લોકો એનો ઉલ્લેખ કરતા નથી. નો અધર એલિમેન્ટ કેન બી સો ઓપનલી ડિસ્ક્રાઇબ્ડ. બી આવે ને એટલે પેસિવ વોઇસ હોય એટલે V3 લખવાનું. કોઈ પણ ઉપચાર આના જેટલો સ્પષ્ટપણે સમજાવ્યો નથી, બરાબર, એટલે એ રીતે આવશે. નંબર 23 અને 24માં જો કે ક્લાઇમેટ ચેન્જ એન્ડ ગ્લોબલ વોર્મિંગ્સ આર ડ્રામેટિકલી અર્જન્ટ એન્ડ સિરિયસ પ્રોબ્લેમ્સ ધેટ કેન લીડ ટુ કેલેમિટસ કોન્સિક્વન્સીસ એટલે આફતજનક સંજોગો તરફ દોરી જાય છે. We do not need to wait for government alone to find solution to these problems, terrible problems, બરાબર, ભયંકર problems છે. Each individual can play an important part by simply adopting a more reasonable lifestyle. પહેલાં બે ચેક કરી લેજો, કદાચ આડાવડા પણ થઈ શકે, 1 અને 2 બંને. ત્રીજું તો રાઈટ છે, અડોપ્ટ એટલે સ્વીકારો. નંબર 24 છે, છેલ્લો યુનિટ છે, એમાંથી છે 23મો પેરેગ્રાફ 10મા યુનિટમાં. નંબર 24 છે પ્રિન્ટ આઉટ શુડ બી ટેકન ફ્રોમ ધ પ્રિન્ટર ઓનલી વેન ઇટ ઇઝ એબ્સોલ્યુટલી નીડેડ એટલે જ્યારે જરૂર હોય ત્યારે જ પ્રિન્ટ આઉટ કાઢવી જોઈએ, નહીંતર આપણે કમ્પ્યુટરમાં જ પ્રૂફ કરી લેવું જોઈએ. કમ્પ્લીટ એડિટિંગ શુડ બી ડન બિફોર હેન્ડ એન્ડ દેન ઓનલી ધ પ્રિન્ટ ઓપ્શન શુડ બી. પહેલામાં ફરીથી પ્રિન્ટ આઉટ શુડ બી ટેકન ફ્રોમ ધ પ્રિન્ટર ઓનલી વેન ઇટ ઇઝ એબ્સોલ્યુટલી ઇનએવિટેડ. પહેલામાં ઇનએવિટેડ કરો એટલે પહેલામાં જ્યારે જરૂરી હોય ત્યારે. પછી કમ્પ્લીટ એડિટિંગ શુડ બી ડન બિફોર હેન્ડ એન્ડ દેન ઓનલી ધ પ્રિન્ટ ઓપ્શન શુડ બી નીડેડ. રીડિંગ વર્ક could be performed on PC monitor. This would usually cut down paper
કન્ઝમ્પશન એટલે કાગળનો વપરાશ ઘટાડશે એકદમ. એન્ડ સેવ ન્યુમરસ ટ્રીઝ અને વૃક્ષો બચાવશે. છેલ્લો પેરેગ્રાફ જોઈ લો મિત્રો. 25મો પેરેગ્રાફ છે કે judicious and calibrated use of water is the need of the hour. Every action pertaining to water consumption should be well calibrated એટલે કાળજીપૂર્વક દરેક વખતે પાણીનો ઉપયોગ કરવો જોઈએ. વોટર ઇઝ સ્કેર્સ એન્ડ પ્રેશિયસ એટલે મૂલ્યવાન છે. ઓકે, ચાલો. સો આ રીતે મિત્રો અહીંયા આપણે ટોપિક પૂરો થાય છે. હેપી લર્નિંગ, હેપી શેરિંગ, દેટ્સ ઓલ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો શું કરવાનું તમને ન કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ.